રાજુલાની જેએન મહેતા હાઈસ્કૂલ ખાતે વિદાય સમારંભ આયોજિત કરવામાં આવેલો હતો. ધોરણ 10 અને 12 ના વિદ્યાર્થીઓ જેઓ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે તેઓને અને આ સંસ્થાના આચાર્ય શ્રી નાગેશ્રી મુકામે તેઓની બદલી થતા તેઓને પણ વિદાયમાન આપવામાં આવેલું હતું. રાજુલાના ડુંગર ગામે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું. રાજુલા ડુંગર ગામે કાર્યરત જેએન મહેતા હાઈસ્કૂલમાં આ સમારંભનું આયોજન થયું, જેમાં ધોરણ 10 અને 12 ના તેજસ્વી તારલાઓને વિદાય આપવામાં આવી. સાથે સાથે શાળાના આચાર્ય જોરુભાઈ વરુને પણ વિદાય આપવામાં આવી અને છેલ્લા 15 વર્ષથી આ શાળાની માં જોરુભાઈ વરુએ કાર્યરત રહેલા હતા અને આચાર્ય તરીકેનો કાર્યભાર સુંદર રીતે સંભાળેલો હતો. ત્યારે તેઓની પસંદગી નાગેશ્રી ગામે આચાર્ય તરીકે થતા તેમણે આ શાળાનો ચાર્જ મૂકવાની ફરજ પડે, પરંતુ જોરુભાઈ વરુ માટે ડુંગર ગામની શાળા અને નાગેશ્રી ગામની શાળા બંને ટ્રસ્ટ સંચાલિત હોય અને જોરુભાઈ વરુ માટે બંને શાળાના ટ્રસ્ટીઓની માંગણી, ત્યારે અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી માટે શું કરવું એક ગંભીર પ્રશ્ન બનેલો હતો. ત્યારે બંને સંસ્થાના સંચાલકોને શિક્ષણ અધિકારીશ્રીએ બોલાવી આ બાબતે શું કરવું તે ચર્ચા વિચારણા કરતા અંતમાં નાગેશ્રી ગામે જોરુભાઈ વરુને આચાર્ય તરીકે અને ડુંગર ગામે તે જ શાળામાં ચેરમેન તરીકે રાખવા તેવું નક્કી થયેલું. ત્યારે બંને ગામના ટ્રસ્ટીઓએ શિક્ષણ અધિકારીશ્રીનો આભાર માનેલો. હવે જ્યારે વાત છે વિદાયની, ત્યારે ડુંગર ગામના સમગ્ર વાલીમંડળ તેમજ આસપાસના તમામ ગામના શાળાના આચાર્યશ્રીઓ તેમજ ડુંગર ગામના વેપારીઓ અને રાજકીય આગેવાનો વગેરે બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજરી આપેલી હતી. જ્યારે વિદાયનો પ્રસંગ આવે ત્યારે વિદ્યાર્થીઓ, વાલીઓ અને આચાર્યશ્રી જોરુભાઈ સૌ કોઈ લોકો ભાવવિભોર જોવા મળેલા હતા. એક બાજુ ખુશીના આંસુ હતા ત્યારે બીજી તરફ દુઃખના આંસુ. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં આવેલ લોકોના આંખમાં આંસુ જોઈ ખરેખર આ જોતા લાગે છે કે સમગ્ર શિક્ષણ જગતમાં આવા હિલ્લા જેવા લોકો હોય છે જેને લોકો અશ્રુભીની વિદાય આપતા હોય છે. સમગ્ર કાર્યક્રમમાં આવેલ મહેમાનોનું સ્વાગત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આભાર વિધિ કરવામાં આવેલી હતી. માનનીય ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ, નિયામક શ્રી જોરુ સાહેબ, વધારેલ મહેમાનશ્રીઓ, ઇન્ચાર્જ આચાર્ય શ્રી રણછોડ સાહેબ, તમામ ગુરુજનો તથા અમારા સહધ્યાયીઓ, આજના શુભેચ્છા વિદાય કાર્યક્રમમાં અમે ધોરણ 10 અને 12 ના સર્વમ